નમસ્કાર મિત્રો, હું છું ભૂમિકા તળાવિયા. ફૂડી બીટી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને શીખવીશ માવા મલાઈ કોલેટી ઘરે કઈ રીતે બનાવી. ફક્ત 4 ઇન્ગ્રીડિયન્ટ્સની મદદથી આજે આપણે બનાવીશું માવા મલાઈ કોલેટી. એના માટે મેં અહીં 1 લીટર જેટલું દૂધ લીધેલું છે, જેને આપણે સૌથી પહેલાં ગરમ કરવા મૂકીશું. આ રીતે કોલેટી બનાવી ખૂબ જ ઇઝી છે. દૂધ નોર્મલ ગરમ થાય એટલે આ રીતે આપણે માવાનું ખમણ કરી લીધું છે. હવે એને આપણે દૂધમાં ઉમેરીશું. અહીંયા આ ખમણ 100 ગ્રામ જેટલા માવાનું કરેલું છે. દૂધમાં માવો નાખ્યા બાદ આ રીતે સતત હલાવતા રહેવાનું છે. દૂધ 3/4 થાય ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે. રબડી જેવી કન્સિસ્ટન્સી થાય ત્યાં સુધી. એક ઉભરો આવી ગયો છે. હવે આપણે એમાં 1 ચપટી જેટલો એલચી પાવડર ઉમેરીશું, તેમજ મોટી 4 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ તમે વધતી કે ઓછી તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. કોલેટી બનાવતી વખતે દૂધ ઉકાળવાની પ્રોસેસ જ ખૂબ જ મહત્ત્વની છે. આજે આપણે રબડી તૈયાર કરીએ છીએ એ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં બનવી જોઈએ. જો વધુ પડતી ઘટ થઈ જશે તો કોલેટીને ફ્રીઝ થતાં ખાસો એવો ટાઈમ લાગશે. એટલા માટે નહીં બહુ ઘાટી અને નહીં બહુ પતલી એવી મીડિયમ થિકનેસવાળી આપણે કન્સિસ્ટન્સી રાખવાની છે. આ રીતે જો તમે જોઈ શકો છો, તાવીથાવ સારી રીતે કોટ કરી લીધું છે આપણી રબડીએ. તો હવે આપણે કોલેટી માટેની રબડી તૈયાર છે. તો ગેસ બંધ કરી દઈશું અને એને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈશું. આ કોલેટી બનાવવા માટેની રબડી ઠંડી થઈ ગઈ છે અને રૂમ ટેમ્પરેચર પર આવી ગઈ છે. હવે આપણે એમાં બદામનું કતરણ મિક્સ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે કોલેટીના મોલ્ડમાં ભરી લઈશું.
હવે આ રીતે આપણે એની કેપ લગાવી દઈશું. હવે આ ક્વોલિટીને આપણે ફ્રીઝ થવા માટે ઓવરનાઇટ માટે ફ્રીઝમાં મૂકીશું. આ ક્વોલિટી આપણે ઓવરનાઇટ માટે ડીપ ફ્રીઝમાં મૂકી હતી. હવે આ જામી ગઈ છે તો હવે એને આપણે એક પાણીના બાઉલમાં આ રીતે મૂકીશું. ફક્ત 1 થી 2 મિનિટ માટે જ આ રીતે પાણીમાં રાખવાની છે. ત્યારબાદ આ રીતે રાઉન્ડ ફેરવીને કાઢી લઈશું. તો તૈયાર છે આપણી ક્વોલિટી, માવા મલાઈ ક્વોલિટી. આ રીતે તૈયાર થતી ક્વોલિટી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.